જે વ્યક્તિઓને શરદી અને ખાંસી વારે વારે થાય છે એવા વ્યક્તિઓએ રાત્રે 1 કપ ગરમ પાણીમાં અડધી ચમચી હળદર, ચપટીક સિંધવ મીઠું અને 2 કે 4 ટીપા ગાયનું ઘી નાખી અને ગરમ ગરમ ચા જેવું પીવું જોઈએ. આનાથી ગળામાં સારું લાગે છે, શરદી ખાંસી થવાની શક્યતા આપણે ઘટાડી શકીએ છીએ અને લાંબો સમય આનું સેવન કરવાથી રિકરન્સ જે થાય છે રોગનું એને આપણે અવોઇડ કરી શકીએ છીએ.